આ જો કેળાની વેફર અહીંયા આવી રીતના બને છે. ફટ દરન કટ થઈને અંદર. લગભગ એ ભાઈ કહેતા હતા રોજ 200 થી 250 કિલોનું પ્રોડક્શન અહીંયા થાય છે. મસાલા વાળી અને મસાલા વગરની આ રીતના જો અહીંયા પેકિંગ થાય છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે નડિયાદની એકદમ નજીક. આ જે હાઈવે તમે જોવો છો ને એ પેટલાદ નડિયાદ હાઈવે કહેવાય અને અહીંથી 4 કિલોમીટર જ દૂર નડિયાદ આવે. આ છે ને એક અહીંયા ફેક્ટરી છે, નાનું એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. બનાના વેફર બનાવે છે, કેળાની વેફર. લગભગ એ ભાઈ કહેતા હતા રોજ 200 થી 250 કિલોનું પ્રોડક્શન અહીંયા થાય છે અને બહુ ક્વોન્ટિટીમાં બનાવે છે. હું અહીંથી નીકળો ને લગભગ આ રસ્તે જે રેગ્યુલર ચાલતા હશે ને એને ખ્યાલ જ હશે. બહુ મોટી સંખ્યામાં અહીંયા બનાવવામાં આવે છે અને હવે કેવી રીતે બનાવે છે આપણે આગળ જઈને પ્રોસેસ એમની જોઈએ. ચાલો શરૂ કરીએ. અત્યારે અમે છે ને અહીંયા ઊભા રહ્યા એટલે આપણે આ છોકરાઓ બધા અહીંયા કામ કરે છે, એમના ઓનર અત્યારે હાજર નથી તો આપણે ફોન કરીને પરમિશન લીધી છે. આ બધી વેફર અત્યારે ક્યાં વેચાણ થાય? ગાંધીનગર, અમદાવાદ. ગાંધીનગરમાં. ઓકે. આ અંદાજે કેટલું પ્રોડક્શન હશે આપણે રોજ? 200 કિલો જેવું. ઓકે. સવારથી ચાલુ જ થઈ જાય તો છૂટક કોઈને જોતી હોય તો અહીંથી મળે ને? છૂટક મળે. ઓકે. મેં એડ્રેસ કીધું તોય છતાંય તમારી રીતે કહો ને કે આ એક્ઝેક્ટ એડ્રેસ શું કહેવાય? પીપલગ ચોકડી. પીપલગ ચોકડી, સંતરામ ફર્નિચરની બાજુ. ઓકે. અને ખાલી કેળાની વેફર જ બનાવી કે બીજું કંઈ? બટાકાની થાળી. બટાકાની બનાવી 2 વેફર જ? હા. ઓકે. અને અહીંયા કોઈને આવવું હોય અને કોઈને જોતી હોય તો છૂટક શું ભાવમાં મળે? 80 ની 250. 80 ની 250. લગભગ છે ને 15-20 જણાનો સ્ટાફ છે. અમુક બહેનો છે એ ઓલા છિલકા ઉતારે છે, કટ કરે છે, પછી કટ થઈને પછી અહીંયા આવી રીતના વેફર પાડવાની હોય અને અંદર પેકિંગ થાય છે. અહીંયા કેટલા 7-8 વર્ષ થયા છે? 8 વર્ષ. 8 વર્ષ. ઓકે. કોઈ નામથી ચાલે છે કે ભાઈ આ નામથી અહીંયા ફેમસ હોય? ગૃહ ઉદ્યોગ. હા, ગૃહ ઉદ્યોગ. ગૃહ ઉદ્યોગ. ઓકે. દુકાનનું નામ. ઓકે. આજો બહેની. આ જો કેળાની વેફર અહીંયા આવી રીતના બને છે. ફટ દરન કટ થઈને અંદર. કન્ટિન્યુ આ રીતના મશીન ચાલુ જ છે અને આ ભઠ્ઠી છે ને એ લાકડા ઉપર ચાલે છે. બર્તન ઉપર આખી ભઠ્ઠી ચાલુ છે એટલે થોડોક ધુમાડો એમાં આવે છે દેખાવમાં. અત્યારે અહીંયા જે કંઈ બી વેફર તૈયાર થાય ને એ પછી અહીંયા ગરમ ઉતરે એટલે પછી અંદર જાય, અંદર ઠરી જાય પછી એનું પેકેજિંગ થાય મસાલો કરીને. મસાલા વાળી અને મસાલા વગરની આ રીતના જો અહીંયા પેકિંગ થાય છે. આ બધા 5 કિલોના પેકિંગ છે? ઓકે. આ બધા 5 કિલોના પેકિંગ છે. એ શું મસાલો નાખે છે? ઓકે. આ બારે ફ્રાય થઈને આવે એ પછી અહીંયા પેકિંગમાં હોય અને પછી વારા પરથી વારા એનું પેકિંગ થાય, મસાલા કરતા જાય. મરી પાવડર હોય ને આ તો? ઓકે. અને આ કેટલા ગ્રામના પેકિંગ થશે હવે? 200 ગ્રામના. ઓકે.
આ તો આપણે ખાલી ટેસ્ટિંગ માટે આ વેફર લીધી છે, બાકી સ્ટોક તો તમે જો અહીંયા બને જ છે લાઈવ ગરમા ગરમ. એકદમ ફ્રેશ, ક્રન્ચી અને મસાલેદાર છે. ટેસ્ટ સારો છે. વિડીયોની માહિતી સારી લાગી હોય તો વધુ શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.